મને અમારા દિનેશ બુવા સાહેબ વિશ્વાસ જાણવો છો સંજયભાઈ આ બાજુ પધારો આવો આવો અવસ્થાની તાંદળિયાની ભાજી છે મારી સબરીની ઝૂંપડી છે સબરીના મીઠા બોર છે મારી સુદામાની તાંદળિયાની ભાજી છે પણ મારા દિનેશ મારી વસ્તીને મેં કોઈ દી રોતા નથી રાખ્યો જેથી જમવા ઉતરી છે કાંઈક મારી વસ્તીને દીતી ગઈ છું અને આજ આ જગ્યામાં મારા પહોળાને કેને રોવે નહીં હું જમીન બેઠી છું શું વાતની ઘટ છે મારા પહોળા તેથી તો મારી વસ્તીના દુઃખ હતું અને આજ મારી વસ્તીમાં કઈ ખામી છે કઈ ખામી રહેવા દીધી મેં જન્મલી દેવીએ માયા માંગે માયા આપો દીકરા માંગે દીકરા આપો બેટા જો માયાનો ખજાનો નો ખોલી દઉં ને ભૂખ્યા વાતો બની અને ભાતની ભતવાણો બની મારી વસ્તીને હમણાં નો રખડું દેવીની ભૂખ લાગી જાય પણ મળે છેતરતી ને આમ જો આ પાકું વિનાના ઢોળ મને અટાણે કળાહીન બની ગયા હતા એટલે સાના કોઈ રાખતું નતું દેવી જમીન અમીનો ઓટકા લઈને બેઠી હતી ડોશીમાં કોણ છે ભાઈ વાહ દોસ્ત કેવડી ઉંમરે કેમ પગે લાગીશ મારી વસતી ને શેતરતી આવી માઉથી દેવી પાસે મને અબોટ પંખીડા છો મારા દિનેશિયા તને કલ્યાણીઓ બનાવી ખાઈને ઊભી રે મારા કલ્યાણી મને નાત જીવતો વ્યવહાર કરી અમર કરી આવી મામું જગતમાં ન મળે મારી મા પ્રેમા જેવી મામા મળે આ હોલે ઢાકે એતર બસના અબળ હવાલ આ વસ્તીએ પેટે પાટા બાંધી લાગાલોટ કરી મને ભેગું કર્યું છે તને કાસ્ટમાં કણે કાપે છે પેટે તો કાસ્ટમાં કણે ખાય મારી વસ્તુને શેષ કરનો હિસાબ ન દીધી જાવ ને મને જેમ દીધી આજે કે વસ્તીને ક્ષેત્રમાં ઊભી થાવ ને
તો વળનું લાકડું બની શેરી મારી પાસે હલકી જાય મારે નહીં શકે. પણ મારી વસ્તીને કહેજે ઠીક રહેવો. હલાય નો હલાય આ મારી કલમ વાળી મારા ક્ષેત્રમાં દીધી ને મારા બાપ નથું ની દીવી સાપો મારી જાય દેવ દેમાં પેટના પાપડા કરવા મારી વસ્તી વહી જાય. ધનશે મારી તારા નામ પણ આમ જો વસ્તી ન બળશે એના ઝૂંપડા ન બળશે એના બસડા ન બળશે. માયા અમે કઈ તું બોલ કાજ તને દી આવે મને એમાં કઈ વળે નહીં. આ તો તને દી આવી છે. વાહ મારી વાહ. નથી જોતી માયા નથી જોતી મેળવી બોલાય પણ મારે આ લાવરા તેતરા વાળો ઘેરો છે પણ એનું ગોવાળું મુક્તિ ને મારા હાથમાં લાકડા લઈ 80 વર્ષની ડોહલી બની મારી વસ્તીને ગોવાળી ન કરું તેરી મને શેરમની જીવને જગતમાં બાપ આમ દેવીને દી આવી જોઈએ મારી નાય એને માંગ્યું નતું એની પાસે દેવી પાસે માંગ્યું નતું
બેઠો બેઠો રોતો હતો અને મારા બાપ જન્મલે દીવે બાવડું પકડ્યું દીકરા રોમા મેં કોઈને રોતા રાખ્યા નથી હું તને રોતો રાખી નહીં જાઉં હું રોતો રાખી નહીં જાઉં પણ મારી કીધી કહીએ મારે કયા મારી જે તારી બહુની ભૂખ ન ભાંગી દઉં અને મારી વસ્તીમાં દીકરાનો ખજાનો ન ખોલી દઉં મને જન્મની દેવની જગતમાં મને કોઈ લાગી જાય પણ મને આ વસ્તીમાં પ્રથમથી દુઃખ આલ્યું આવે છે પણ દેવી કામ કરતી આવે છે કોઈને રોતા નથી રાખતી મારા બાપ ભીમડિયાની ઉંમર 8 વર્ષની થઈ ગઈ હતી 8 વર્ષની થઈ ગઈ હતી એના પેટ સંતાન નતું તે આપણી સમાજની માઓ છે ને મારી માં પરિમા કે બડાઈ મારા કુળમાં કાળુડી પૂજાય છે મારી કદડી પૂજાય છે અને મારી કઈ ભૂલ આવી ગઈ મારી પરિમાથી મને પેટને પાસી રાખી તારા ખજીને ક્યાં ખોટ છે મારી નાય એમાં જગ્યામાં દેવી આજ ખાવા ઉતરી છે ને બેટા મારા દિલ્હી છે તને કલ્યાણીઓ બનાવ્યું છે જો જે માણાનો નો થાતો આદુલભાઈ મારી ભીમડિયાની દેવીનો રજે મારી જન્મની દેવીનો રજે કોઈ વાત ની ઘડી પડે તે મને કારુડીને હાથ પાડશે તારી બહુની ભૂખ નો ભાંગી દઉં તે મને જન્મની દેવી મારી નાય દાદા નરસિંહ દાદા કલિયા અને દાદા વાલજી ત્રણ ભાઈઓનો સૂર હતો ત્રણનો સૂર ત્રણના સૂરની દેવી કહેવાય મારા બાપ જન્મની દેવી પણ આ તો વિશ્વાસ છે પહેલાથી ગરીબ છે ટકનું લાવી ટકનું ખાય નબળું પાણી મારી નાક એક દિવસનો સમય એવો બન્યો મારા બાપ નરસિંહ હાવી ભેરી મારા નરસિંહ હું તો શોખ જાગે હું જળમલની દેવી બોલું છું હું ભીમડિયાની દેવી બોલું છું મળે અટાણે તું આવી કોણ છો હું તારી વડવાની દેવી છું બોલને મળે કે મને નરસિંહ મારે ખાવું છે રે શું તારે ખાવું છે તને ખવડાવો તો ખરો મળે પણ પાછો વડે નજર તો માંડ પાછો વડે નજર માંડ મળે મારી પાસે માયા નહીં હોય તો જોણી વાળી લઈશ મારી નાચ ભીખી લઈશ પણ મને કાલ દુનિયા વાતો કરશે કે મને અમારા ઘરે તૈણાના ઘરે કાંઈ નથી હોય કોઈ છોડવો નથી જમીન ઉભી રહી છે લખવા કે જન્મની દેવી
અમને દુઃખ છે તને ખબર નથી તું ક્યાં જાણ છો હું નરસીડો જાણ અને તું જાણ પણ કલ્યાણ બાપા વિશ્વાસી હતા એટલે દેવીની ગતિ રતિની કઈ ખબર નહોતી પડતી શું દેવી કહેવાય શું દેવીની વાતો કહેવાય એને કઈ ખબર ન પડે પણ દેદી સાંભળ મારા નરસીડા તારી કીધી કરી દઉં તો તમારી જલમલની દેવીની કીધી કરી દઈશ હા મળે કે જા તો તઈને એના ઘરે નામાધારી દીકરો નો દઉં આ દીકરાના ખજાના નો ખોલી દઉં ને તો તમારી જલમલની દેવીનું ખાધેલું હરામ થઈ જાય મારી વસ્તુની કીધે પાસ કરો પાસ કરી અને એનું આહુડું પડે આ જગ્યામાં અને મારી વસ્તીના આહુડા તો હિસાબ ન કરી દઉં ને અને જળમલની દેવી મારી વસ્તીના આહુડા નુસવા ન આવું ને એ બધી પાવાની દેવી મને ગાવડીમાં કદડીને ખૂબ લાગી પણ ઓરતો ન કરીશું અને કરી લે મારી વસ્તી કદાચ ઓરતા કરી લે આ જમીન બેઠી છે મારી વસ્તીના મનના ઓરતો જો ન પૂરા કરી દઉં ને તો તમારી જળમલની દેવી ઓળે ઓળે ન્યા વળાકડો કરે છે દુખ્યો છે વાડીમાં એકાદો છોડવો દુખ્યો હોય વળી ક્યાંય નજર નથી કરતી હાદુરભાઈ કારણ કે બધાના દુઃખ ભાગ્યા છે બાકી છે કે દીકરા તેથી બોલી હતી ને તેથી મારા ગોપાલ્યો ભાઈ તો ભાઈ પગમાં પડી ગયા ગઈ વખત દેવી બોલી હતી ત્યારે મારે હાજરી હતી સાહેબ કે મારા દિનેશા અમારી હાદુડીની વસ્તીને કહી દે રોવે નહીં આજે ખાધું જા આજથી નહીં ખાવ જો 20 વર્ષે જો દીકરા જેવા દાન ન દઉં ને અને ડોક્ટરના નિદાન કરી ખોટા કરી જો નો ખાવ ને તે મને જન્મલી દીકરી મને ખાધી ખોટ લાગી જાય છે આજ ડોક્ટરના નિદાન ખોટા કરી પણ હાંભળ હું તને કલ્યાણીઓ બનાવું છું હું તને કલ્યાણીઓ બનાવું છું મારો કલ્યાણીઓ બની જા અને જગ્યાની માલપા કોઈ રાવા કોઈ દૈતડા નાખી જાય અને કોઈ વીર કોઈ બીજા નાખે જો દાદરાનો શિવાળો સાસવા દઉં બેટા જો પસાડી નો મારું ને તો મને જન્મલી દેવીના ખાધેલું મારી નબળો ભાગલો મૂકી કોઈ હારાનો હંગાત કરી
વસ્તીની કીધી કરી દીધી બહુ લાડ લડાવ્યા દીકરા જેવા દાન દીધા પછી તો આવ્યા છે બાપ થવાના તો સહી કોઈ રોકાવાના નથી પણ કમાઈ એવી કરીને વહી જાવ ને માણા તો યાદ કરે પણ દેવી યાદ કરે તેથી મારે નરસિંહ બાપાને જવાની વેળા થઈ ને નરસિંહ બાપા વખતમાં 30 વખત દેવીને ખવડાવ્યું 30 જાતરું ખવડાવ્યું ખમા ખમા મારા નરસિંહડા મને તારી જેવો કેળો નહીં મળે પણ એને એક છોડવો સાહેબ અમારા નરસિંહ બાપાને એક જ છોડવો કુંદડી સડી કાળે વાદળે જેને બસડા મૂક્યા ભેટ કુંદડી આદુળભાઈ સડી કાળે વાદળે જેને બસડા મૂક્યા ભેટ સ મહિને આવીને એના બસડાને ઓળખે કુંદડીને વાલો મીઠો મેરામાન અને એના બસડાને વાલા ભેટો તમારા નરસિંહ બાપા અમારા કલ્યાણ બાપાને બોલાવ્યો ભાઈ છોકરાને ધ્યાન રાખજે આપણે બસડાને ધ્યાન રાખજે બધી દેવીની કીધી કરજે તું અજાણ છો ને બધી દેવી તને નહીં છે તને દેવીની ગતિને કઈ ખબર નથી પણ મારા નરસિંહને જવાની વેળા થઈ ગઈ છે આમ બે ભાઈ વાતો કરે છે અમારા કલ્યાણ બાપા ભાઈ તું મને મૂકીને વહી જાય છે મારું કોણ છે મને વનનો રોજરો કરી મને ક્યાં મૂકીને તારે જાવું છે મારો હથવારો તોડીને તો વહી જશે એક તો નાનપણમાં સુખનું સપનું નથી જોયું સુખની ઘડી જોઈ નથી અરે મારા દિનેશ્યા જગત મૂકીને વહી જાય પણ હું જન્મ લે દેવી મારી વસ્તીને મૂકીને જાવ ને મારી નાચની દેવીનો સકમ સોર કરી જાવ ભાઈ ભાઈ વાતો કરે છે ભાઈ વસ્તીને ધ્યાન રાખજે મારી દેવીના દ્વાર ખુલ્લા રાખજે મારી દેવીની કીધી કરજે જાઓ નરસિંહ મારી દેવીને ભલામણ કરતો જાવ છો મારા ભાઈને છેતરતી ને આવી બે ભાઈની જોડી આહા કરતા વાર લાગે દાદાનો જીવ જાય જીવ આવે નરસિંહ બાપા પોતે હાલી નીકળે પછી તો વનમાં એકલું ઝાડું થઈ જાય એટલે માણાને દુઃખ પડ્યું હોય ને દિનેશભાઈ એને દુઃખ ની ખબર હોય સુખિયા પાસે દુઃખની વાત ન કરાય સુખિયા પાસે દખડાની વાત કોઈ ન કરે પાટાનો બાંધનારો પીડા નો જાણે વીતી હોય એ જાણે પરવીતી જાણે ને મારા બાપ મિત્રો દુઃખ તો પડ્યા હોય એને ખબર હોય માથાના હબાકા નીકળ્યા હોય એને ખબર હોય વિસીના ડંખ લાગ્યા હોય એને વેદનાની ખબર હોય સુખ્યા પાસે વાત કોઈ દી ન કરતા ત્યાં રોવાય એ આપણા દાંત કાઢે માણા બહુ રોતો તો હું કે ખબર છે આને તો નશો કરી લીધો છે નશામાં રોવે છે નશામાં ન રોતો હોય એના અંદર નું હૈયું રહ્યું ને એનું પીગળતું હોય એનું હૈયું રોતું હોય ભાઈ એને રોવું ન હોય જગત સામે પણ રોવાય જતું હોય સુલેવા એ મારા બાપની દેવી મારું ધણી નથી થઈ
તેથી મારા કલ્યાણ બાપા અમાર નરસિંહ બાપાને કહે છે કે ભાઈ એક તો મને દેવીની ગતિની કાંઈ ખબર પડે ને અને તું મને મૂકીને વહી જાશે આ મારા અટક્યા કોણ ઉકેલ છે તે નરસિંહ બાપાની આંખમાંથી પાપુડા પડી ગયા જળમળની દેવી અમારો ભાઈ અજાણ છે તારા પારા મૂકીને જાવ છો ક્ષેત્રથી ને અરે મને નરસિંહ હું જળમળની દેવી જો આ કલ્યાણ ક્ષેત્રમાં જાવ ને તો મને મથુડાની દેવી મને પૂછે મારી નરસિંહ બાપા વ્યાઈ ગયા પછી કલ્યાણ બાપા પાસે દેવી આવી વાતની મજા તો હવે છે સાહેબ માણાનું થવાય દેવીનું થવાય દેવીનું થવાય થાવું હોય તો કલ્યાણ બાપા પાસે દેવી આવી મારા કલ્યાણ મારે ખાવું છે એક એક ભુવાઈ એક એક પેઢીમાં દેવી કામ કેવા કરતી આવે જો અમાર નરસિંહ બાપાની કીધી કરતી હતી હવે કલ્યાણ બાપા પાસે દેવી આવી કે મને કલ્યાણ મારે ખાવું છે મને વિશ્વાસ છે તારી ગતિની મને કાંઈ ખબર પડે ને હું તને કેમ જમાડીશ તારે ખાવું છે નથી ખાવું હા ભાઈ પાછો વળે નજર તો મારે હું ખોટ છે એ તો તને ખબર છે તને કેમ જમાડું મને દેવી મારા બે દીકરા અને મારા ભાઈ નો યુગ મારા બાપ હરસી મને તો વ્યો ગયો એનો એક સોડો હશે મારા બે દીકરા એના ઘરે કાંઈ નથી જો એની કીધી કરી દેતી હોય ને દીકરા દેતી હોય તો જમાડવું તો તારી કીધી કરી દઉં લે અરે મારા કલ્યાણિયા તારા મુખમાંથી વેણ પડે જોઈ નો કરી દઉં મને જન્મની દેવીને ખાધેલું ખાવાની ભૂખી નથી હો તારું ખાવું નથી હું તારા ભાવની ભૂખી સૌ મને હમો ભાવ રાખ તો કદાચ દીકરા જેવા દાન નો દઉં ને તે મને જન્મની દેવીને કોઈ નામાધારી દીકરા તો મને ઓળખીશ ને ક્યાં મળે તો તારી કીધી કરી દેશે ઓલા સુર બદલ કોને નર્તન નગરી થી અલૈયો હોમ કરતો તમારા દિનેશી તારી વસ્તુની મારી પાસે કોઈ ખોટ હોય અને મને કારુડીને હાથ પાડ તારી વસ્તુની ખોટ જો પૂરી ન કરતી જાવ ને તેની મને જન્મની દેવના ખાધેલો ખોટ હોય પછી મારી રાજ દેવીએ લીલુભાઈ આ દિનેશભાઈ વિશ્વાસ લીલુભાઈ દિનેશભાઈ અને ભૂપતભાઈ આના ઘરે પાળવા માટે માંગો માંગો મારી વસ્તી તમે માંગતા ભૂલો અને જળમલની દેવી જો દેતી પાસે પડી જાવ ને તેથી મારું નામ તો સાડીઓ બાજુ મારી વસ્તી પાસ કરમ પાસા રહીજો મારી દેવીનું ગુણ પાળજો માયા માંગો માયા આપું
ખેતર વાડ્યું ખોડા મારી વસ્તીને માંગી જો હું આપું ને તે જ મને જન્મની દેવની જગતમાં કોઈ લાગી જાય ઈશારાના ઘરે દીકરા દીધા અમારા દીપાભાઈ હોતે હવે દેવીજી કીધી કરી દેવી પડે લે મારા કલ્યાણિયા અમારી દેવીની કીધી કરી દે મારી જન્મની દેવીની કીધી કરી દે તારી મારી વાત શું છે મને બહુ સારો શબ્દ કીધો હતો દિનેશભાઈ આદુલભાઈ મેં કીધું કે મારી વસ્તીને છેતરતી નહીં અમુક માણાના શબ્દ મને અહીંયા લાગે માણા ગમે એ હોય મેં કીધું ને મારી આંખ બાજુ આહોડા પડી મારી વસ્તી છેતરતી નહીં આ વસ્તી રોતી હતી એટલે કોઈનું આહોડું મારાથી ન જોવાય છે દુખી હોય તો રોતો હોય સંજયભાઈ તઈ દિનેશભાઈ એટલું કીધું કે મારી વસ્તી છેતરતી નહીં ફટ બોલ્યો મેં મારી વસ્તી છેતરી મારી વસ્તીએ મને છેતરી છે હા હું તો દેવી તો દિયાનો સાગર સૌ કરુણાની મૂર્તિ સૌ હું તો માં સૌ માં કોઈ દી વસ્તી નો છેતરે પણ મારી વસ્તી પર છેતરતી જાય છે દેવી શું કરું પણ મારી નાચ તેથી મારા કલ્યાણ બાપા એટલું કીધું કે મારી એક દીકરી દીકરા વાળા નહીં રૂપિયા વાળા નહીં રામ લક્ષ્મણની જોડીઓ બનાવી મારી જન્મની દેવી હોય ને તો રામ લક્ષ્મણની જોડીઓ બને તો તારી કીધી કરી દો મારા કલ્યાણિયા તારા બોલે ખોલે મદાની સૌ જા રામ લક્ષ્મણની જોડીઓ શું પણ આ જગ્યાની મારી પાસે નોકરી નો બનાવી દઉં ને તે મને કારોડી ખોટ લાગે કલ્યાણ બાપા વખતમાં 10 વખત જમી ગઈ ધર્મ કસોટી કરે ને લાઈને મારી વસ્તીની ખબરે જાવ ભલે ગમે એની દેવીનું ગાતા પણ શબ્દ લાગી જાય ને ગમે એ રોઈ જાય લાઈને મારા કલ્યાણ પાંચ મને ઓળખે છે નહીં મારો કલ્યાણ પણ દેવીએ કીધું તું મારા કલ્યાણી સાંભળ મને વસ્તી નો બતાવતા તારી મારી વાત છે હું દુનિયાને ઓળખતી નથી મને વસ્તી મને બતાવતો નહીં મને વસ્તી મને દેખાડતો નહીં મને જન્મની મને વસ્તી નો બતાવતો મદ્રાસ થઈ ગઈ દેવી આવી બેટા હું તો શું જાગે છે જો દેવી નાગણી થઈને આવી હતી ક્યાંય નહીં ગઈ હોય અમારા હાથુભાઈના પગમાં થાય 4 દિવસ સુધી નાગણી આવી હતી આ કઈ વાતો ખોટી નથી થઈ નાગણીને જોઈ જાય તો જેવા તેવો માણાના સાહેબ કાળજા ફાટી જાય ઠાલા કરીએ શેતર ફેરું માને બેસી દીધી મને હદુડિયા મને નાગણીને મને સુખ પોરા મારે બેઠા મને વળાય તો કલ્યાણની દેવી સૌ જન્મની દેવી સૌ અને હદુડિયા તારી કીધી નો કરી દઉં પણ મારો બની જાય
હાલ મને દેવીને દુઃખ સમયની જગ્યામાં હાલ જો મીડિયા મોતીની ભાતું ન પાડી દઉં ને તો મને જળમલની દેવી મને ખોટ લાગી ટોપરો તો હોનો પડવા દઉં ને મારે દિનેશે તેરી મને જેડ પણ લીધી મને જગતમાં મને ખોટ નાખી દેવો પણ મારી વસ્તીમાંથી કોઈ રાવા કોઈ દૈતડા જાગી જાય અને મારી વસ્તીનો એક કણુકો ખાઈ જાય તો ગાના નાસ્તો ન સાવું ને એનું હક મને આગળ મૂકું મારી વસ્તીનો ભરી ભરી હિસાબ ન લઈ આવું અને ધાંગધ્રાની બજારની માલપા તો કાના નાશ નો રસાવું ને તો મને હકદારની મને જગતની માલપા મને ખાધેલું ખોટ હવે ભાઈ મને બે શબ્દ દેવીના દાણા જોવે છે દેવી પારખા કરે મારો જળમલ મને જગતની માલપા મને ગાય મારા દાદા જળમલની દેવી પારખા કરવા બેઠી મારો કલિયાણીઓ મને ઓળખે છે કે નહીં દેવીની રોકાવટ કરી દીધી વસ્તી બતાવી કે મારી વસ્તી નથી આવતી ભયું નથી આવતા હું કલિયાણીઓ એકલો નહીં આવું તો શું તારી કીધી કઈ દેવી બોલી હતી કે હમારા આબાદ મેરા પાણી છે મને વસતી મને બતાવ તો મને વસતી બતાવતો નહીં મેં તને ના પાડી છે હાલ મારી કીધી કરતો તારી મારી વાત છે હું તમને ઓળખતી નથી તારી મારી વાતો હતી જગત નથી ઓળખતી એ મારા દિલી શાસન હું તને ઓળખું છું મેં તને કલ્યાણીઓ બનાવ્યો છે જગ્યામાં તારી કીધી નો કરી દઉં અને તું બોલ્યો છે સાળી નો દઉં ને તું બોલી ગયો છો તું અને પાળી નો દઉં પગે લાગી તેથી મને જળમલની દેવી મને ખોટ લાગી માણસ હોય ને આમાં તો જો દિનેશભાઈ દેવી નું થવું હોય ને બાપને મૂકી દેવો પડે દીકરાને મૂકી દેવો પડે વાલા હગાને મૂકી દેવા પડે દેવી નું થવું હોય તો માણાના નો થાય માણાના થાય ને પછી દેવી નો થાય મારી રાય પણ આંબો હોકા ઢાબર બન્યો ઓલી કોઈની બેઠી ટવકા કરે અને આગુના ગુણ હાંભળે આમાં તો આ વાતમાં તો સાલે વરની જડું લાગી જાય 80 વરની જડું લાગી જાય ઘણી જગ્યાએ દેવીઓ લેજો લઈને ઊભી છે માણાના થાય ને એમાં હા 80 વર્ષ વીતી ગયા
જાળિયા બાજી જાય જાળિયા દેવીનું નામ ન લેવાય તો માના ન થવું હોય તો દદી 6 મહિના દેવી આવી તમારા હાદુભાઈ પોતાના બાપને કહે છે કે બાપા તને દેવીએ ના પાડી છે તમારો બાપ છો ને હું તમને બીજું કઈ કહી ન શકું કારણ કે તમે મને અવતાર આપ્યો છે મને જન્મ આપ્યો છે પણ બાપા તારા મારે શેડું પડી જાવ તો દેવીની વાત નથી પાડતો ને દેવીએ ના પાડી છે મને વસ્તી બતાવતો ને મારે કલ્યાણી પોતાના બાપના મુખમાંથી એટલો વેળ નીકળી ગયો કોઠણ હાદુડિયા તું અમને ભયુને નોખા પરવાસ તારે વિખુટા કરવાસ નહીં તારે ભયુને વિખુટા કરવાસ તો હાદુડિયો રોવા મે બાપા મારે વિખુટા નથી કરવા પણ આ નાગણી છે અગ્નિની ધાર અગ્નિની બાપ જ્વાળા છે તલવારની ધાર છે દેવીને નહીં પુગાય રહેવા દે કે નહીં તારા ભાઈને નોખા પાડવા આ વેણ બધાને લાગે ભાઈ થઈ કીધું બાપા રવા દે આજે તને ના પાડું છું દેવી કાળ મકરાણ બની જાય ને આ સોધારી ધાર છે જાતા કાપે ને વળતા કાપે રવા દે મનખ્યાનો થામા એ મનખ્યાને છે ને 80 વર્ષ વી આવી આવા બાપા ઘણા કહે છે કે ભાઈ દેવી ખાવાની ભૂખી છે રતિની ભૂખી છે દેવીના નો થાવ ને 52 જાતો ખવરો તો ભીતડી નામાં કરતી જાય મેં ખાધું દેતા પણ મારો બચ્ચો મને ખોરું નાખી દે તાતડિયાની ભાજી દે તાતડિયાની ભાજી ખાઈ પડે દેવી છે તો સંદર્ભ કંકુના અક્ષર નો માનતી જાવ ને તે મને જન્મ લીધી મને ભીમડીયાની જેવી દદી બાપા રવા દે દીવી કા કરી લેવો 6 મહિના નહીં જાય 6 મહિના વીતી ગયા ને વાતની મજા છે સાહેબ આ કોઈ સાંભળે ને આ વાર્તા સાંભળે ને એને એમ થાય દેવી નો થવાય માણાનું નો થવાય ભાઈ નું નો થવાય દીકરાનું નો થવાય ખગાનું નો થવાય ગાયડી નું નો થવાય દેવી દેવી લેજો લઈ જાય રાફડા બાજી જાય રાફડો બની જાય સાહેબ ઝાલા બાજી જાય એ 100 મહિના છે ને ફટકા કરી દીધો બાપ નો કારજ તો કરવું ને આવી આવી વાત તમે માંડલિયા કોની સાંભળશો યુટ્યુબ માં માંડલિયા કોની વાત છે મારા બાપ પોતે ની દીવીઓ એના બાપ મરી ગયા ને એને હાડક્યા પીપળે બાઈ મારી દેવીની નમાઝ મારું પાવડું પાણી નથી પાવું મારું પાવડું પાણી નથી પાવું મારી દેવીની નમાઝ છે મારી દેવીની કીધી નથી કરી એને વળાકો લાવ્યો છે મારા પગલાથી વળાકો ખેલવાયો પણ છતાં આત્મા છે આત્મા પાછો ન વળે મરે ના સુધી આત્મા પાછો ન વળે મારે હાદુડિયા રોમા બેટા મેં તને સેવા કરવાનું કીધું છે તારી સેવા જવા દઉં ને આ જગ્યાની માલપા તું મારો બનીને વાત માંડી છે અને કોઈ દી તને દુઃખનું આહુડું પડવા દઉં ને તે મને જન્મ લીધી કામશા ખાધા ને મને ખોટા કીધે જા નથી બેટા ખાવાની ભૂખી અને મારી વસ્તી રોવે છે મને જન્મ લીધી ને સારું નથી લાગતું અને બેટા તું મારો થઈને વાત કરી છે દુનિયાની માલિક અમારી વસ્તીનો ઓછો આહુડું પડવા દઉં ને
પલે પલે જો ખબર ન લઉં ને તેની તો મને જન્મની દેવી મને ખોઈ લાગી. હવે અમાર કલ્યાણ બાપા વ્યા ગયા. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ કારજ કરવાનો સમય આવ્યો. નાગણી બની ગયો. મારા બા ભીમડિયાની દેવી મારી માં પરિમાની બાપ નાગણી બની ગઈ. હવાવેતી નાગણી બની જ્યાં હું તો ન્યાય આવીને ભીડી મંડી ડોલો આવો. તમારો ભાઈ સાહેબ એક રંગા, એક જીવા, એક મારાના મોતીડા. બેટા મને જન્મની દેવી આ જગ્યાની માલિકા મને ગતિ મેળવી છે ને, મને કાશીમાં કણુકુ આપ્યો છે ને, સા હું જન્મની દેવી જો ખાન ખમાની ન કરું અને મારા સંદર્ભ જો કંકુના અક્ષર ન માનતી જાવ ને એ મને દિલ્હી છે જગતની માલિકા મને જન્મની દેવીને કોઈ એક દિવસ નાગણી આવી. ભાઈ જનાવર આવી જાય પોતાના ભાઈ ને કે દિનેશભાઈ બાપા તો આવી ગયા પણ આ નાગણી એવી પગમાંથી બેઠી છે, મારા જમણા પગે આવીને બેઠી છે, શું કરવું? પગે લાગ્યું ફટ હોય દખનો દીધો મારી વસ્તીને મારીશ ને તો કારુડી ગોજારણ બની જાય છે. પણ જીવાની ઝઘડો ન કરું મારા દિનેશિયા, ભૂલ તો મારા કલ્યાણિયા કરી છે. મારી વસ્તીએ ભૂલ નથી કરી. હાદુડીઓ તો મારો બનીને વાત કરતો હતો કે બાબા તો દેવીની કીધી કે વસ્તીને બતાવીમાં તારે વસ્તીને બતાવવાની જરૂર નથી. એક દિવસ વૈકી બીજે દી આવી શાદી સુધી એક વાર તો સાચી વાત બેઠે કાળજે ફાટી જાય ને અરે મારા હાદુડિયા બીસ ને હો જા હું તને શેતરું ને તો વળવો લાગતો બની શેની મારી પર કારુડી હળગી જાવ. પણ હા ભાઈ મારી કીધી કરી દઈશ આ મને કરાવી દઈશ તું કે પણ મારા બાપને પાવડું પાણી તો પાવા દે, દાણો કરવા દઉં, પાવડું પાણી પાવા દઉં, પણ મારી કીધી કરો તો કે અમારે તારી કીધી કરશે. મારા બાપ જન્મની દેવી, મારા બાપ ભીમડિયાની દેવી, મારી માં પરિમાની દેવી. કીધી કરી છે એ ઘડી ઘડી કે મે એ ઘડી ઘડી ક્યાં જદી મારા કલ્યાણિયાને મારા અમર કરી ભલે ને ભૂલ કરી પણ મારો હૈયાનું હાડી ગયો હતો, મારી પાવાની દેવી મારો કલ્યાણીયો હતો ને મારો હૈયાનું હાડી ગયો હતું એને નોખો નતું પડવું ને એટલે ભઈનો વળાકડો નો મૂક્યો છે. આ દિનેશભાઈ એ વહી ગયા
પણ એને નોખું નહોતું પડવું. આ માળો વિખવો નતો એટલે ભૂલી ગઈ છે. પણ મારા કલ્યાણિયાને મારા અમર કરીને ખાવું છે. મારી કીધી કરી દઈશ. આ મારી કીધી કરી દઈશ. તું કેમ કરી દેશે? પણ લે મારા દિનેશને મારો કલ્યાણીઓ જીવન બનાવું. મારો દિનેશો નહીં પણ મારો કલ્યાણીઓ બની જાય અને મારી અધૂરી પૂરી કરી દે. આ મારી કરી દઉં તારી અધૂરી પૂરી. નરસિંહ બાપાએ માંગ્યું, કલ્યાણ બાપાએ માંગ્યું, મારા બાપ મરિયાએ માંગ્યું, એમાં દિનેશે માંગ્યું. હું એક રાગ માણસ છું, હું ફકીર માણસ છું. મને માંગવાની મારે તારી માં વૃદ્ધિ નથી, પણ જે તારો બન્યો ને હાથુડિયો એના મોટા છોકરાને ઘરે 20-20 વર્ષના વાળા વાગ્યા. 20-20 વર્ષના વાળા વાગ્યા છે અને ગોપાલિયાને ઘરે કાંઈ નથી. દે દીકરા જેવા દાન દે. હાલ કદાચ મારી પાસે નહીં હોય ને અમે જોલી વાળી લઉં. બે છોકરા મુનાભાઈ અને ગોપાલ ક્યાં છે? બેન બોલાવો, બોલાવો, બોલો બેન. ગઈ વખત બહુ રોયો હતો અને આ એના ઉપર ઊભી થઈ ખાવા. બે ભાઈ ને આય ગોપાલ એ પગે લાગે. એકલા ઘરે 20-20 વર્ષના વાળા વાગ્યા હતા. ડોક્ટરે ના પાડી દીધી. નાખી દેલા ખોલામાં માથું નાખી દે. સમય છે અત્યારે. ડોક્ટરના નિદાન ખોટા કરી પણ હામણ મારા દિનેશિયા મારો કલ્યાણીઓ તને બનાવું છોટાનો. દિનેશિયા તું નહીં મારો કલ્યાણીઓ બની જાય. તારા મખે ખાઈ જો ખમાની ન કરું ને અને સંદર્ભ કંકુનો અક્ષર ન માનતી જાવ અને આની ના દીકરા જેવા દાન ન દીધી જાવ ને તે મને જન્મ લે દેવીના જગતમાં મને ખોટ લાગી જાય. પણ મારી તું બોલી છો ને પાડી દેજો.
કેવું મળી પણ તને ગતિ મળી તને કોઈ નળી તને ઠીક થયું મળી લે અટાણ મારા બાપ કલ્યાણીઓ બનાવ્યો જીવન બનાવ્યો એનો વ્યવહાર કરાયો પણ મને આ દિનેશ કલ્યાણીઓ બનાવ્યો છે પણ તે અમલ લીધો તે તાંદરિયાની ભાજી ખાધી તને ગતિ મળી છે મને મારી નાયતમાં કેતી જા આ મને લાગોલા વર્ષની બધા પૈકી લાગો અરે બેટા કોઈ મારી કુવાસી દીકરી મારા દિનેશિયા કોઈ મારી કુવાસી દીકરી આજે જગ્યામાં ઓછર વાહુનું અને હકતડી જાગી ન જાય એલા ગોપાલ તાર છોકરાને પગે લગાડે ભાઈ તારા દીધેલા માલુડા વાડીના ફૂલડા જો કરમાવા દઉં ને અને મને બગીચામાં ઝાંખ્યા પડવા દઉં ને તો મને જર્મનની દેવની વિગતમાં મને ખોટ લાગી શું દેવી પા માંગે સાંભળી ગયો છે ને હાદુરભાઈ આવો બનાવ અમારે એકના ઢોળવા બાજુનું ગામ છે હવે 15, 17, 20 વર્ષ થઈ ગયા પ્રતાપભાઈ બહુ સેવા કરી દેવી મારો બાપલિયો મારો વાલો વિહામો
બાપ ઓ હાથુભાઈ આવો બનાવ અમારે ઘોળવા ગામ છે ને કાવીઠિયાનું મારી કારોની જમીન બેઠી હતી મારી મસાણી જમીન બેઠી હતી બધાય છોકરા ખોળામાં લઈને લાવ્યા બધી બાઈઓ પોતાના છોકરાને ખોળામાં લઈને બેઠી અને એક ને 15-20 વર્ષના વાણા વાઈ ગયેલા 20 વર્ષના વાણા વાઈ ગયા અને પેટનો પાસો માણા કહે છે કે વાંજાના અપસુકન થાય માણા પણ દેવી કોઈનો વાંજો ન દેવા દે બધા એના ખોળામાં છોકરા હતા પણ ઓલી મારી નાચની દીકરી હતી ને એ ટગર જોયા કરે લાજ કાઢી ગઈ સાથી હવાનો ઘૂંટો ટાણી ગઈ આ હોળા કોઈને દેખાય નહીં પણ એથી નો રહેવાનું ને દુનિયા નથી જોતી પણ મારી પાવાની દેવી જોતી જો બેટા તારા આહોડા દુનિયા નથી જોતી પણ મને કારવાને ખબર તો સુલેવા રોસ સદાય સહન હોત્યા એ મધ મૂકીને ઘરે વળી પછી આવો કોઈ છે છોકરો ગોતવા મને ભાઈ મારું બૈરું અમે કે છે આગા પાછી કઈ ગઈ છે પણ પોતાનો કુટુંબનો જે ભાઈ હતો ને એની પાસે કે ભાઈ આ બધા છોકરા લઈને આવ્યા અને બધા છોકરાના કર થાય છે મારા છોકરાનો કેદી વારો આવે છે આવો સમય મારી દેવી કેદી ને અને મારી કારોડી સાંભળી ગયો જાતા બેટા આજા ખાધું જો તને રાજી કરી નો ખાવ ને અને દીકરા જેવા દાન નો દઉં ને તેથી મને ગરીબની દેવી મને કારોડી માનીથી હલાતો નથી સતાય બે વાર આવ્યા સાહેબ મારી લાકડી નો મારી ખોખરી મારા બાબા જન્મ લીધી મારી બાબા ઢાકેલા સૌ પરડાલે ઢાકેલા લાવતી મારા બાપ દિલમુલની અરે મને દિલશે કોઈ મારી સગાની મારી પાસે જાવું મારવા દઉં અને કોઈ વાંધો કોઈ વાંધીડો બની જાય અને કોઈ રાવા જાગી જાય વસ્તીમાં તો થપાટનો ઘા કરી જાય અને બેટા જો જાવાનો ઘા કરવા દઉં મને ભીમડીની દિલમલ જલમલની દિલના કાજેલો કોઈ